નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું છું પરેશ ધારવિયા અને તમે જોઈ રહ્યા છો પીડીસ એજ્યુકેશન। આ વિડીયોમાં આપણે વાત કરીશું મુખ્ય સેવિકાના મોસ્ટ આઈએમપી પ્રશ્નો એટલે કે ગુજરાતી સાહિત્યનો જે ઘણો બધો ભાગ ભજવી જાય છે પેપરમાં, તો ખૂબ જ અગત્યના પ્રશ્નો અને જવાબો છે। તો જોઈએ આજનો વિડીયો। અને હા મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં બેલ આઇકન હશે પણ અચૂક દબાવી દેજો। જોઈએ આજનો પહેલો પ્રશ્ન, જનનીની જોડ સખી નહીં જડે રેલોલ કોની પ્રખ્યાત પંક્તિ છે? તો એનું નામ છે બોટાદકર અને એનું આખું નામ પૂછે તો જવાબ છે દામોદર ખુશાલદાસ બોટાદકર, જે ખૂબ જ અગત્યનો પ્રશ્ન છે। એના પછીનો બીજો પ્રશ્ન જોઈએ, શું છે બીજો પ્રશ્ન? કીર્તિદેવનો મુંજાલ સાથે મેળાપ પ્રકરણ લેખકની કઈ નવલકથામાંથી લેવામાં આવ્યું છે? જેનો જવાબ છે પૃથ્વી વલ્લભ જે પ્રકરણ છે એમાંથી કીર્તિદેવનો મુંજાલ સાથે મેળાપ લેવામાં આવ્યું છે। ખૂબ જ અગત્યનો આ પણ પ્રશ્ન છે। એના પછીનો ત્રીજો પ્રશ્ન, ગાંધીજીએ કયા કવિને સવાઈ ગુજરાતીનું બિરુદ આપ્યું છે? તો જેનું નામ છે કાકા સાહેબ કાલેલકર અને એનું વખણાતું સાહિત્ય લલિત નિબંધ છે। એના પછીનો ચોથો પ્રશ્ન જોઈએ, શું છે ચોથો પ્રશ્ન? ઉપરવાસ કોની રચના છે? જેનું નામ છે રઘુવીર ચૌધરી। પાંચમો પ્રશ્ન, લીલુડી ધરતી કોની રચના છે? જેનો જવાબ છે ચુનીલાલ મીડિયા। છઠ્ઠો પ્રશ્ન, અગ્નિકુંડમાં ઉગેલું ગુલાબના લેખક કોણ છે? તો એનો જવાબ છે નારાયણ દેસાઈ, જેને અગ્નિકુંડમાં ઉગેલું ગુલાબ એ લખ્યું હતું। આ પણ ખૂબ જ અગત્યના પ્રશ્નો છે। લેખક કયા લેખકે કયું લખ્યું છે એ પણ કરી લેજો સાથે સાથે। સાતમો પ્રશ્ન છે, કેવડિયાનો કાંટો અમને વનવગડામાં વાગ્યો રે ના કવિ કોણ છે? તો જેનો જવાબ છે રાજેન્દ્ર શાહ। એનું આખું નામ જોવા જઈએ તો રાજેન્દ્ર કેશવલાલ શાહ અને એનું તખલ્લુસ જોવા જઈએ તો રામ વૃંદાવની જે છે એનું તખલ્લુસ છે। એક પ્રશ્નમાં 3 થી 4 પ્રશ્નો સમાયેલા છે એટલે ખૂબ જ અગત્યના પ્રશ્નો છે। મારા ભાઈઓ તથા બહેનો જોતા રહેજો। આઠમો પ્રશ્ન છે, અડધી સદીની વાંચન યાત્રાના સંપાદક કોણ છે? જેનું નામ છે શ્રી મહેન્દ્ર મેઘાણી છે, એ અડધી સદીની વાંચન યાત્રાના સંપાદક છે। એના પછીનો 9મો પ્રશ્ન, નંદશંકર મહેતાને કયા સાહિત્ય સ્વરૂપનો સૌપ્રથમ ખેડાણ કરવાનો શ્રેય મળ્યો છે? જેનો જવાબ છે નવલકથા અને એના પછી છે કરણ ઘેલો। એના પછીનો એટલે કે 10મો પ્રશ્ન જોઈએ, કનૈયાલાલ માણેકલાલ મુનશીએ મુંબઈમાં કઈ સાહિત્ય સંસ્થા સ્થાપી હતી? તો પહેલી હતી ભારતીય વિદ્યાભવન અને પછી નવનીત સમર્પણ નામની સંસ્થાઓ મુંબઈની અંદર સ્થાપેલી હતી કનૈયાલાલ મુનશીએ। એના પછીનો 11મો પ્રશ્ન, યુગમૂર્તિ વાર્તાકાર તરીકેની કયા સાહિત્યકારની ઓળખ છે? તો જેનો જવાબ છે રમણલાલ વસંતલાલ દેસાઈ અને વિશ્વનાથ ભટ્ટ, જે યુગમૂર્તિ વાર્તાકાર તરીકેની સાહિત્યકારની ઓળખ છે। એના પછીનો 12મો પ્રશ્ન જોઈએ, સ્નેહરશ્મિ તખલ્લુસ કયા ગુજરાતી સાહિત્યકારનું છે? જેનું નામ છે જીણાભાઈ દેસાઈ, એનું મૂળ નામ છે જીણાભાઈ રતનજી દેસાઈ અને જાપાની કાવ્ય પ્રકાર હાઇકુ માટે ખૂબ જ જાણીતા છે એટલે 3 યાદ રાખવા જોઈએ। સ્નેહરશ્મિ જે તખલ્લુસ છે જીણાભાઈ દેસાઈનું મૂળ નામ જીણાભાઈ રતનજી દેસાઈ અને જાપાની કાવ્ય એટલે કે હાઇકુ માટે તે પ્રખ્યાત છે। 13મો પ્રશ્ન, અતિજ્ઞાન કાંતનું કયા પ્રકારનું કાવ્ય છે? તો એનો જવાબ છે ખંડ કાવ્ય છે। અતિજ્ઞાન છે એ ખંડ કાવ્ય છે કવિ કાંતનું। એના પછીનો પ્રશ્ન એટલે કે 14મો પ્રશ્ન, ગુજરાતી સાહિત્ય અકાદમીનું મુખપત્ર શું છે? જે શબ્દસૃષ્ટિ ગુજરાતી સાહિત્ય અકાદમીની સ્થાપના ગુજરાત સરકાર દ્વારા ઈસવીસન 1982માં કરવામાં આવી હતી અને ગૌરવ પુરસ્કાર જે તેનું મુખપત્ર છે। એના પછીનો 15મો પ્રશ્ન ખૂબ જ મોસ્ટ આઈએમપી છે, અકાદમીનો પ્રશ્ન એક્ઝામમાં પૂછાઈ શકે તેવો છે। તો એની સ્થાપના કહીએ તો 1982માં કરવામાં આવી હતી। 15મો પ્રશ્ન જોઈએ, નન્હાલાલનો ગ્રંથ કયો છે? જેનું નામ છે વિશ્વગીતા। એના પછીનો 16મો પ્રશ્ન, દયારામ નામ સાથે કયું સાહિત્ય સ્વરૂપ સંકળાયેલું છે? તો દયારામ હંમેશા ગરબી અને ગરબી સમ્રાટ એવું સાહિત્ય રચતા હતા એટલે દયારામ સાથે ગરબી સંકળાયેલું છે અથવા તો ગરબી સમ્રાટ સંકળાયેલું છે। એના પછીનો 17મો પ્રશ્ન,
જોઈએ 17મો પ્રશ્ન શું છે, ખૂબ જ અગત્યના પ્રશ્નો છે, જોતા રહેજો મારી ચેનલ. હા પસ્તાવો વિપુલ ઝરણું સુરતથી ઉતર્યું છે, કોની ઉક્તિ છે? તો જેનું નામ છે કલાપી અને એનું આખું નામ પૂછે જ છે સુરસિંહજી તખ્તસિંહજી ગોહિલ છે, જે કવિ કલાપીનું નામ છે. 18મો પ્રશ્ન, દર્શક કોનું ઉપનામ છે? નામ છે મનુભાઈ પંચોડીનું. તેમની સોક્રેટિસને બિરલા ફાઉન્ડેશન દ્વારા સરસ્વતી સન્માન, ખૂબ જ અગત્યનું છે, દર્શક છે મનુભાઈ પંચોડીનું છે અને સોક્રેટિસને બિરલા ફાઉન્ડેશન દ્વારા સરસ્વતી સન્માન હતું. કોણ જાણીતા નિબંધકાર છે? જવાબ છે કાકા સાહેબ કાલેલકર. 20મો પ્રશ્ન છે, નિશાન ચૂક માફ નહીં, માફ નીચું નિશાન. આ પંક્તિ કયા કવિની છે? જેનો જવાબ છે બક ઠાકોર, એટલે કે બળવંતરાય કલ્યાણરાય ઠાકોર, જેને બક ઠાકોર તરીકે ઓળખવામાં આવે છે. એના પછીનો 21મો પ્રશ્ન, ગુજરાતી સાહિત્યમાં આખ્યાનના પિતા તરીકે કોને ઓળખવામાં આવે છે? જેનું નામ છે ભાલણ. કવિ બાણ રચિત કાદંબરીનું સંસ્કૃતમાંથી ગુજરાતીમાં અનુવાદ અને ગુર્જર ભાષા તરીકે શબ્દ વાપરનાર પ્રથમ કવિ હતા ભાલણ, જે ખૂબ જ અગત્યના પ્રશ્નો છે અને પૂછાઈ પણ શકે તેવા છે. ગુજરાતી સાહિત્ય ખૂબ જ મોસ્ટ IMP છે. એના પછીનો 22મો પ્રશ્ન જોઈએ શું છે 22મો પ્રશ્ન, જેને બાળ કવિ પણ કહેવાય છે ભાલણને. 22મો પ્રશ્ન, ગુજરાતી સાહિત્ય પરિષદના પ્રથમ અધ્યક્ષ કોણ હતા? જેનું નામ છે ગોવર્ધનરામ ત્રિપાઠી. મહાનવલ સરસ્વતી ચંદ્રની રચના કરી હતી ગોવર્ધનરામ ત્રિપાઠીએ. એના પછીનો 24મો પ્રશ્ન જોઈએ, જ્યોતિપુંજ પુસ્તકના લેખક કોણ છે? જેનું નામ છે નરેન્દ્ર મોદી, જેને લખ્યું છે જ્યોતિપુંજ પુસ્તક. અને એના પછીનો 25મો પ્રશ્ન, એટલે છેલ્લો પ્રશ્ન, બરકત વિરાણીનું ઉપનામ જણાવવાનું, જેનું નામ છે બેફામ. તો આ હતા ખૂબ જ IMP મોસ્ટ IMP 25 પ્રશ્નો છે. અગાઉની એક્ઝામમાં પૂછાયેલા છે અને હવે પછીની એક્ઝામમાં પૂછાવાની પણ ખૂબ જ સારી શક્યતા છે. અને હા મિત્રો, પીડીએસ એજ્યુકેશનને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. વિદ્યાર્થી મિત્રો, તમારો સ્નેહ આવો જ મારી સાથે બન્યો રહે. અને હા મિત્રો, જો ગુજરાતીમાં વિડીયો માંગતા હો ગુજરાતી સાહિત્ય વિશે અથવા તો વ્યાકરણ વિશે, તો અચૂકથી કોમેન્ટ કરજો, જેથી કરીને હું એના વિશે વિડીયો બનાવું. થેન્ક યુ સો મચ વિદ્યાર્થી મિત્રો. વિશ યુ ઓલ ધ બેસ્ટ. જય હિન્દ.